શાબાશ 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 સાવધાન बाजू लोग मेरे साथ ऊंचा शाउटिंग ऊंचा कदम दौड़ के कदम ताल शुरू कर 1 2 3 4 5 6 7 8 वेरी गुड हाथ ऊपर वेरी गुड क्लॉकवाइज एंटी क्लॉकवाइज शाबाश લગભગ આમાં બેનોનું માજી સૈનિકનું બધાનું ભરૂચ જ આવ્યું છે સમજાણું સાહેબે કીધું ફર્સ્ટ ક્લાસ ગ્રાઉન્ડ થઈ જાય એકદમ કડક ફર્સ્ટ ક્લાસ સ્પ્રિન્ટ લાગશે પણ આયા કે તમારો નહીં રોકાય છે જે તે પગ સીધો ઉડશે જ તે મુકાય એટલે સીધો ઊંચો થાય કમર ઉપર હાથ જાણો આયા દિલથી પ્રેક્ટિસ અને જે કંઈ થાકવાનું છે એ જ નહીં જરીએ 7 દિવસ આવો ને દરરોજ એક્ઝામ છે એવું સમજો દરરોજ એક્ઝામ છે એવું તમે સમજો તો તમારું લક્ષ્ય પૂરું થાય બીજું કે જેમ તમે અહીંયા ટ્રેનિંગ આપવામાં આવે છે રનિંગની ટ્રેનિંગ તો છે તેની સાથે જે વોર્મઅપ કરવામાં આવે છે એ પણ બહુ મહત્વનું છે એમાં સૌથી બેસ્ટ મારી બુદ્ધિ પ્રમાણે દરેક ઇન્સ્ટ્રક્ટરના માઇન્ડ પ્રમાણે કામ કરતા હોય પછી કદમ તાલ તમે કરો દોડ કદમ તાલ અને સાઈડ જમ્પ જે કરો છો એ તમારા માટે રનિંગ માટે અતિ ઉત્તમ છે રનિંગ માટે તમારા પેર એટલે પગ છૂટા પડશે દોડ કદમ તાલથી ખાલી કદમ તાલથી અને સાઈડ જમ્પથી એટલે એ તમારે ખાસ કરવાનું રહેશે બીજું કે દોડતી વખતે જ્યાં તમે એક્ઝામ આપવા જાઓ ત્યારે તમારી રનિંગ ચાલુ હોય ત્યાં લાંબો શ્વાસ મોઢેથી કોઈ દિવસ નહીં લેવાનો મોઢે નાકથી શ્વાસ લઈ લેવાનો અને મોઢેથી કાઢી નાખવાનો ચાલુ રનિંગ એટલે તમને શ્વાસ નહીં ચડે આ એક તમે ખાસ